मॉर्निंग यदि मित्रों क्या अपने जो फाइव क्या अपना सब्जेक्ट है डीबीए डेटाबेस में कम यानी अंदर ये टॉपिक्स चर्चा करिए थी के ये कंसेप्ट एसक्यूएल क्वेरी ने रिगार्डिंग चर्चा करिए थी एंड ये कंसेप्ट मा अपने चेक करी तो के क्वेरीज परफॉर्म थती हो छे तो बैकग्राउंड जेना कंसेप्ट छे फॉर एग्जांपल स्ट्रक्चर कई देनु छे एंड के क्वेरी परफॉर्म थती होय छे त्यारे भी तमे सेलेक्ट क्वेरी इंसर्ट क्वेरी अपडेट क्वेरी परफॉर्म करता होजो एनी अंदर बैकग्राउंड प्रोसीजर चालती हो विद्यार्थी के जे डाटा ने जे कंडीशनल अपने जे आउटपुट सेट आउटपुट मांगिए छे ये डिजायर्ड आउटपुट ये अपने कई रीते इलिबरेट करिए छे કે જેની અંદર તમારું જે આઉટપુટ રિક્વાયર્ડ છે એ આઉટપુટ ના એકોર્ડિંગ રિક્વાયર્ડ થી additional features of that concept. तो आज ये SQL ની જે આપણે વાત કરીએ છીએ એ જે વાઇલ્ડ કાર્ડ ઓપરેટર્સ and wildcard operator તેની અંદર ડેટા
साइज आपणे करवा मांगीए छीए ए कंसेप्ट वाइल्ड कार्ड ऑपरेटर्स छे ए वाइल्ड कार्ड ऑपरेटर्स के अंदर ये अपना डाटा ने रीबाउंड करे छे ऑलरेडी डिस्कस के एसक्यूएल लाइक ऑपरेटर जो आपने यूज करिए छे फॉर पर्टिकुलर वैल्यूज टू गेट फ्रॉम द टेबल्स તેની મદદથી ऑपरेटर ની મદદથી આપણે ડેટા ને ફેચ કરીએ છીએ ટેબલ્સ માંથી SQL support two wildcard operators in conjunction with like operator. एक चे percentage એટલે કે modular sign અને એક ચે underscore. Okay. મોડ્યુલ છે એટલે કે જે પર્સન્ટેજ સાઇન છે મેચિસ વન ઓર મોર કેરેક્ટર્સ એક કેરેક્ટર કદા એક કદા વધારે કેરેક્ટર્સ वैल्यूज तुम्हें प्रिंट करावा मांगो छो ऑन द ये डेटा बीजो छे अंडरस्कोर ऑपरेटर ये अंडरस्कोर छे ये परसेंटेज मॉड्यूल की थोड़ा डिफर छे कई रीते डिफर छे दैट आई विल टेल यू के के टेबल्स माथी सिंगल वैल्यू कैरेक्टर के सिंगल कैरेक्टर ने मैच करवानो ट्राई करे छे तो इट विल
डिजाइन योर टेबल स्ट्रक्चर इन अ सच अ वे acquire the queries purpose. The percentage sign represents zero, one or more multiple characters. जे सिंगल कैरेक्टर एंड मल्टीपल कैरेक्टर सपोर्ट्स प्रेजेंट करे जे टेबल्स में दी वैल्यू कई तुम लाई सको तो बेसिक इंडेक्स ऑफ ए परसेंटेज एंड ए अंडरस्कोर ऑपरेटर इज लाइक दी एनी मदद थी तुम्हारा डेटा ने यूटिलाइजेशन द्वारा तुम गेट कर सको अलग अलग बेस से कई रीते तुम स्काउट कर सको एनी अंदर एंड ते वेल्यूज एक्सिक्यूट थती हो डिफरेंट डिफरेंट सीनारीओ से अलग अलग स्टेटमेंट्स से लाइक वेर सैलरी लाइक 200% डेटा ने बाउंड करे जे एना बेस ऊपर काम करतु हो डेटा काउंट करता हो छे एंड ये
डेटा जे छे ए डेटा ने तमे त्यां आगळ चेट एंड मैच करी शको। पण कंडिशनल अप्रोच के जे डेटा ये डेटा ત્યાં આગળ રિપ્લેસ પણ કરી શકો। એની અંદર સેટ પણ કરી શકો છો તમારા થિંગ્સ એન્ડ ધ મટીરિયલ્સ એ આઉટ વાઇલ્ડ કાર્ડ કેરેક્ટર નાવ જે ટ્રંકેટ ટેબલ છે એની પહેલા આપણે ટેમ્પરરી ટેબલ્સ વિશે વોટ ઇઝ અ ટેમ્પરરી ટેબલ્સ કે એક્ચ્યુઅલી ટેમ્પરરી ટેબલ્સ કઈ રીતે વર્કઆઉટ કરે છે એન્ડ સો ઓન કે જે RDBMS વી સપોર્ટ ટેમ્પર ટેબલ્સ આર અ ગ્રેટ ફીચર ધેટ લેટ્સ યુ સ્ટોર એન્ડ પ્રોસેસ ઇન્ટરમીડિયેટ રિઝલ્ટ્સ બાય ધ સેમ સિલેક્શન અપડેટ એન્ડ જોઈન ધેટ યુ કેન યુઝ વિલ સર્વર ટેબલ્સ એની અંદર ધેટ યુ કેન યુટિલાઇઝ યોર ડાટા યુ કેન get access to your data and that will require the resource from that tables and it will assure you that the temporary tables could be very useful in some cases temporary data આપણે જે કે અમુક important data જે હોય છે એ કે જે sometime some specific time માટે આપણે યુઝ કરતા હોઈએ કે જે વેલ્યુઝ ને ગેટ કરે છે એક્વાયર કરે છે યુટિલાઇઝ ધેટ એટ પર્ટિક્યુલર વેલ્યુઝ એન્ડ સો ઓન
temporary tables are available in MySQL versions 3.23 onward. If you have temporary tables, so you can use the heap table. આ એક એવો કન્સેપ્ટ છે વિદ્યાર્થી મિત્રો, કે તમારા ડેટા ને જે સેશન જ્યાં સુધી લાઈવ છે ત્યારે ક્લિયરલી લખ્યું છે કે સેશન ઇસ સેશન નો તમે જો યુઝ કરો છો તમારા ટેબલ્સ ની કે ડેટા અમુક સમય પૂરતા જો તમે રાખવા માંગો છો તમારા ફિલ્ડ માટે, then you can utilize the thing how structure of the table is good. It will affect you on that ke data che data ni andar pe tya agar rip abar બીજી એક વસ્તુ તમને કહેવા માંગુ છું વિદ્યાર્થી મિત્રો, કે અત્યાર સુધી જેટલા બી પ્રેક્ટિકલ્સ એન્ડ જે ક્વેરીઝ તમને પ્રેક્ટિકલ્સ ની અંદર એસક્યુએલ જે રીઅલ એસક્યુએલ ના જે પ્રોગ્રામ છે સ્પેસિફિકલી તમને પરફેક્ટલી કરાવેલા છે, પણ ટેબલ્સ ક્રિએટ બી તમને પ્રોપર કરાયા છે, એના એકોર્ડિંગ જે ક્વેરીઝ છે આઈ થિંક લગભગ જે ક્વેરીઝ કરાઈ છે, તો એ બધી જ વસ્તુ ફાઇલ મૂકી આપીશ કે જે પીડીએફ ફાઇલ ની અંદર કે પીડીએફ ફાઇલ ના એકોર્ડિંગ તમારે જે પીએલ એસક્યુએલ ના પ્રોગ્રામ જેટલા પણ કરાવેલા છે લાઈવ ઓન ડોઝ કે વિડીયોઝ ના પ્રમાણે તમારે પીએલ એસક્યુએલ ના પ્રોગ્રામ જે જર્નલ માં છે એન્ડ એસક્યુએલ ક્વેરીઝ માટે મને ટેબલ્સ એન્ડ ક્વેરી પરફોર્મ કરવા માટે તમને ફાઇલ મોકલી બરાબર છે, એની અંદર બધી જ ક્વેરીઝ છે બરાબર, બટ તમારે જે છે કે જે ચાલી છે એ બધી લખવી જ પડશે લાસ્ટ ઓફ ધેટ સેલ્ફી બુક થી આપું છું, કે આપણે પરફોર્મ તો કરાવવાના જ છીએ બટ બીકોઝ ઓફ ધ ટાઈમ કન્ઝમ્પશન તો ન થઈ શકે તો આપણે એક્ઝિક્યુટ કરી શકો બરાબર છે, કોઈ ડાઉટ આઈ થિંક આ જે જર્નલ જે છે કે તો આ જે જર્નલ ત્યારે બી તમારી પાસે માંગવામાં આવે છે તો એટ ધેટ ટાઈમ યુ હેવ પેડ વિથ ધી જર્નલ પ્રોપરલી, તમને ઓલરેડી ગાઈડ બી કરેલું છે કઈ રીતે કે કઈ વખતે પ્રિન્ટ આઉટ કરાવી લીધું છૂટા હોય સેમ્પલ કોપી માટે તમે ચેક કરી, બટ ધીસ ટાઈમ એટલે આ વખતે તમારે આપવાની છે પ્રોપરલી મેન કરીને તમે લખશો તો જ તમે ખબર આજના અસાઇનમેન્ટ માટેનો ક્વેશ્ચન એસક્યુએલ ટેમ્પરરી ટેબલ વોટ ઇઝ ટેમ્પરરી ટેબલ એટલે શું એ તમે સમજો પ્રોપર, અહીંયા એક્ઝામ્પલ પણ સારું એવું આપેલું છે કે એક ડેટા જે છે તમારા ડ્રોપ બી તમે ટેમ્પરરી ટેબલને કરી શકો, તો ઇટ ઇઝ અ વેરી ઇઝી ટાસ્ક વેરી ઇઝી અસાઇનમેન્ટ ગાઈઝ, કે આની અંદર કઈ રીતે કામ વળી ટેમ્પરરી ટેબલનો કન્સેપ્ટ તમારે સમજાવવાનો છે, બાકીની જે નેક્સ્ટ ક્વેરીઝ છે એ આપણે હવે નેક્સ્ટ લેક્ચરથી ચાલુ કરવાના છીએ, બટ આ કન્સેપ્ટ તમને મારે સમજાવવાના જરૂર હતા, એટલા માટે તમને આ ટોપિક ફરીથી હું ચર્ચા કરી છે કે અમુક કન્સેપ્ટ જે છે તમારા માટે જરૂરી છે એવા કે લાઈક તમને ખબર હોવી જ હો એ કન્સેપ્ટ તમને ક્લિયર કરાવી દીધા છે, એલિયાસીસ જોઇન્સ સબ ક્વેરીઝ બધા કન્સેપ્ટ જે હવે આપણે જે ક્વેરીઝ પરફોર્મ કરીશું ડ્રોપ છે ડિલીટ છે અપડેટ કરી છે ઓલ ધીસ કન્સેપ્ટ ઓકે આના આગળ જે આપણે ડિવાઇડ ખબર, જે ફંક્શન જોયા
એક ક્વેરીસ ની અંદર આપણે ટેબલ્સ માંથી વેલ્યુ ફેચ કરવા માટેના હતા. યસ ઓર નો? કે તેની મદદથી આ SQL જે છે બિલ્ટ ઇન ફંક્શન્સ પ્રોવાઇડ કરે છે આપણને. built-in functions for performing processing on string or numeric data. એટલે આપણે કોઈ ઓપરેશન પરફોર્મ કરવું હોય ટેબલ્સ ઉપર, વેલ્યુઝ ગેટ કરવી હોય, તો આપણે આ બિલ્ટ ઇન ફંક્શન નો યુઝ કરી શકીએ. બિલ્ટ ઇન ફંક્શન ની મદદથી આપણે જે આપણું ટાસ્ક જે છે ડેટ ટાસ્ક એને આપણે ફૂલફિલ કરી શકીએ. કયા ફંક્શન છે બિલ્ટ ઇન? લગભગ આપણે યુઝ કર્યા જ છે. પહેલું છે કાઉન્ટ, ફ્યુઅલ કાઉન્ટ ફંક્શન. કે જે કાઉન્ટ ફંક્શન તો યુઝ છે જે આપણને કાઉન્ટિંગ કરીને આપે છે નંબર ઓફ રોઝ ફ્રોમ ધ સર્ટેન ટેબલ્સ. તેની અંદર આપણે કાઉન્ટ કરવી હોય કે ભાઈ એગ્રીગેટ ફંક્શન કે જે નંબર ઓફ રોઝ આપણને કાઉન્ટ કરીને આપે, ધેન મેક્સ ફંક્શન. હા, એટલા માટે તમને સમજાવી રહ્યો છું બીકોઝ કે ધીસ ફંક્શન્સ ઓલરેડી વી હેવ ડિસ્કસ્ડ, વી હેવ પ્રોપરલી એક્ઝામ્પલ જોઈ લીધા છે, ક્વેરીઝ પરફોર્મ કરી ચૂક્યા છે. બટ એક્ઝામની અંદર પૂછી શકાય કે એક્સપ્લેન ધ ફંક્શન, યુઝ ફંક્શન ફોર બિલ્ટ ઇન એસક્યુએલ ફંક્શન્સ. અસાઇનમેન્ટનો ક્વેશ્ચન તમને આપી દઉં છું, explain SQL built-in functions. એની અંદર મેક્સ ફંક્શન કે આપણે કોઈ મેક્સિમમ વેલ્યુ ગેટ કરવી હોય ફોર એક્ઝામ્પલ કે અમાઉન્ટ છે, મતલબ કે જે આપણે ક્વેરીએથી અમાઉન્ટ કરીને દસ કેટલી વેલ્યુ હતી અમાઉન્ટ ની અંદર, એન્ડ એમાંથી આપણે મેક્સિમમ વેલ્યુ ગેટ કરવાની હતી. જે
બધી જ વેલ્યુ માંથી તમને મેક્સિમમ અમાઉન્ટ ફાઇન્ડ કરીને આપે, એટલે આપણે મેક્સ ફંક્શન. જે તમારું ફિલ્ડ હોય એમાઉન્ટ, એ ફિલ્ડ ની આગળ મેક્સ કીવર્ડ લખી દેજો. ફંક્શન જે છે તમને મેક્સિમમ અમાઉન્ટ પ્રિન્ટ કરી નાખ. ત્યારબાદ SQL mean function. જેમ કે આપણે મેક્સ ફંક્શન નું કીધું, એ જ રીતે મિનિમમ ફંક્શન SQL mean function છે. એનો યુઝ થાય છે. એસક્યુએલ મીન ફંક્શન જે છે એ શું કહે છે, એગ્રીગેટ ફંક્શન છે કે અલાઉ સિલેક્ટ ધ લોએસ્ટ, એટલે કે સ્મોલ વેલ્યુ હોય ટેબલમાંથી એ ફેચ કરીને તમને આપશે. ત્યારબાદ તમારે કોઈ એવરેજ વેલ્યુ કરવી હોય, મતલબ કે 8-10 વેલ્યુઝ આપેલી છે અમાઉન્ટ ની અંદર, એ બધી વેલ્યુ ને એવરેજ કરવું છે તમારે, તો કે સરવાળો કરીને ભાગવાનું હોય ડિવાઈડેશન, તો એવીજી ફંક્શન નો યુઝ થાય. કયું ફંક્શન? આપણને એમાઉન્ટ કોલમ આપેલું હોય એન્ડ એની અંદર કે વેલ્યુઝ આપણે ફાઇન્ડ કરવાની હોય એવરેજ, તો એ એવરેજ વેલ્યુ ફાઇન્ડ કરવા માટે તો કે સમ ફંક્શન
ત્યાર બાદ જે સમ ફંક્શન છે એ શું કરે છે કે એની અંદર જે સરવાળો કરવો હોય કોઈ પણ ગિવન વેલ્યુ સમ ફંક્શન ની મદદથી તમે કરી શકો. ત્યારબાદ SQRT ફંક્શન સ્ક્વેર રૂટ જનરેટ કરવું હોય આપેલા નંબરનું. So we can use the SQRT function and the use of SQRT you can get the square root of the given number. And also achieve the partial comment rand function છે RAND. રેન્ડમ વેલ્યુ પ્રિન્ટ કરાવવા માટે લાઈક રેન્ડમ નંબર કમાન્ડ્સ યુઝ કરવા માટે યુઝ. એન્ડ ઇઝ generating the different values according the tables option. That the value will print. And the concat function આ ફંક્શન નો યુઝ છે કે તમે સ્ટ્રીંગ કા તો કોઈ વેલ્યુ કોન્કેટ કરવા માટે
It will be very affected that. Functions make SQL very proper and privileged. એની અંદર વિલ ગીવ એન એક્ઝામ્પલ ધેટ ફોર બિલ્ટ ઇન ફંક્શન પ્રોપરલી યુઝ થશે. આજનો બીજો ટોપિક છે ડિસ્ટિંક્ટ કીવર્ડ. કયું છે? કેમ કે બિલ્ટ ઇન ફંક્શન નો યુઝ કર્યો આપણે, ઇઝ અ ડિસ્ટિંક્ટ કીવર્ડ. એ પણ બહુ યુઝફુલ છે, કારણ કે આપણે ડિસ્ટિંક્ટ કીવર્ડ નો પણ યુઝ કરેલો છે આપણા ક્વેરીઝ ની અંદર. તેની અંદર જે બી આપણે ક્વેરીઝ પાર કરીએ છીએ, એટલે કે SQL ડિસ્ટિંક્ટ કીવર્ડ ઇઝ યુઝ ઇન્જેક્શન. ધ સિલેક્ટ સ્ટેટમેન્ટ ટુ એલિમિનેટ ઓલ ધ ડુપ્લિકેટ રેકોર્ડ્સ એન્ડ વેચિંગ ઓનલી. આ વસ્તુ તમારે ખાસ માઇન્ડમાં યાદ રાખવાની છે. ડુપ્લિકેશન જો તમે રિમૂવ કરવા માંગો છો, ડુપ્લિકેશન વોન્ટ ટુ રિમૂવ ધ ડુપ્લિકેશન વેલ્યુ, ડુપ્લિકેટ વેલ્યુ, તો ડુપ્લિકેટ વેલ્યુ જો તમે
करवा मांगता हो। एनी माटे can use the distinct word and એની મદદથી તમે ડુપ્લિકેટ વેલ્યુઝ, ડુપ્લિકેટેડ વેલ્યુઝ રિમૂવ કરી શકો છો, સો ધેટ કેન ગેટ easier approach that no values can repeated, no values can duplicate print થશે એની અંદર જે ભી એવું હશે that will affect on you. Yeah? કઈ રીતે કામ કરે છે કે there may be a situation when you have multiple duplicate records in a table. તો આ તો સીધી છે કે આપણે 10 12 15 records ની વાત કરીએ છીએ but you like more than 200 300 records. તો એ સમયે શું કરશો ત્યાં સિન્ટેક્સ છે જે તમે જોઈ શકો છો select distinct of column 1 column 2 and jitli column hoy from table your where the condition tamari je aapi hoy them consider the customer at table having the following records barabar je and plus salary find kare je salary kitli je su je na according district salary from customers order by the salary to duplicate value hoy remove not allowed the records to be stayed same record according to my concern માટે આપણે આ ડિસ્ટિંક્ટનો યુઝ કરીએ આપણ આપણે ઓલરેડી ચેક કરી ચૂક્યા છીએ ડિસ્ટિંક્ટ કીવર્ડની મદદથી આપણે પ્રિન્ટ આઉટ કરી વેલ્યુઝ ધેટ ઇઝ ધ થિંગ બધા જ કન્સેપ્ટ જે છે આપણે યુટિલાઇઝ ઓલરેડી કરી ચૂક્યા છીએ જસ્ટ ધ થિયોરી કન્સેપ્ટ કે આની અંદર આ રીતે તમે કરી શકો છો એટલા માટે આજનું લેક્ચર મેં આ રીતે તમારું કન્ડક્ટ કર્યું